तो श्री श्री राधा गोविंद टेम्पल इस्कोन द्वारा संचालित भगवद गीताना आ ऑनलाइन क्लासમાં આપ સર્વનું સ્વાગત છે. તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ એવરીવન. તો આજનો આપણો ચોથો દિવસ છે અને ચોથા અધ્યાયની આપણે ચર્ચા કરીશું. ઓકે, તો પહેલા 3 ચેપ્ટરના અધ્યાયના કોને નામ યાદ છે? ચલો આપણે થોડું રિકેપ કરી લેવાનું ને. શ્રુતિ ચાવડા માતાજી હેન્ડ રેસ ફર્સ્ટ કરી નાખ્યો છે. ઓકે માતાજી, બોલી જાઓ. પહેલા અધ્યાયનું નામ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર ક્ષણીય નિરીક્ષણ, બીજા અધ્યાયનું નામ ગીતાનો સાર અને ત્રીજા અધ્યાયનું નામ કર્મયોગ. વેરી ગુડ, ખૂબ સરસ માતાજી. તો આપણે ગઈકાલે ત્રીજા અધ્યાયનું ચર્ચા કરી હતી, બરાબર? કર્મયોગ, કેવા કેવા કર્મો કરવા જોઈએ, સારા કર્મ, ખરાબ કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ. તો આપણે તેવા કર્મોના પ્રકારો પણ જોયા હતા. કોઈને યાદ છે 3 પ્રકારના કર્મો હતા? સ્લાઇડમાં મેં બતાવ્યા હતા. જેને યાદ હોય હેન્ડ રેસ કરે. 3 પ્રકારના કર્મ હતા. હરે કૃષ્ણ. ઓકે, ચલો હું જ કહી દઉં છું. આપણે ગઈકાલે 3 પ્રકારના કર્મો જોયા હતા ને. એક તો જોયું હતું વિકર્મ. વિકર્મ એટલે કેવું કર્મ કે ભગવાનના નિયમોથી વિરુદ્ધ હોય, હે ને? ખરાબ કર્મ કે જેને કહેવાય પાપ કર્મ, એટલે કે એને કહેવાય વિકર્મ, કે જે સારા કર્મો ના હોય. પછી બીજું જોયું હતું કર્મ. કર્મ એટલે કે આપણે જે કર્મ કરીએ છીએ અને ફળની પણ ઈચ્છા રાખીએ છીએ. અને આપણે એટલે કર્મ કરીએ છીએ કે આપણને ફળ પ્રાપ્ત થાય, બરાબર? અને બીજું હોય છે અકર્મ. અકર્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને સેન્ટરમાં રાખી ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી દરેક કાર્ય કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ, હે ને? તો એ કહેવાય અકર્મ. તો આવી રીતે આપણે 3 પ્રકારના કર્મો જોયા હતા, રાઈટ? તો આજના ચેપ્ટરનું નામ છે દિવ્ય જ્ઞાન. અર્જુનજીને જ્યારે મૂંઝવણ થાય છે અને પ્રશ્ન પૂછે છે, તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ એમને જ્ઞાન આપે છે. કર્મ કેવું કરવું જોઈએ એના વિશે જ્ઞાન આપે છે. અને આજનું જે ચેપ્ટર છે એ છે દિવ્ય જ્ઞાન, હે ને? તો એમાં ભગવાન શ્રી ઉવાચ, એટલે જ્યારે અત્યાર સુધી આપણે જે આગળના અધ્યાયની ચર્ચા કરી હતી, તો એમાં જોયું હતું તમે કે જ્યારે અર્જુનજી બોલે કે ધૃતરાષ્ટ્ર બોલે, તો બધાના નામ હોય છે કે અર્જુન ઉવાચ, ધૃતરાષ્ટ્ર ઉવાચ, હે ને? સંજય ઉવાચ. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કોઈ શ્લોક કે પઠન કરે છે, બોલે છે, જ્યારે ભગવાન બોલે છે ત્યારે શું આવે છે? હંમેશા તમે જોજો, કોઈ પણ ગીતા લો, એવું નહીં કે ઇસ્કોનની ભગવદ્ ગીતા તેના મૂળ સ્વરૂપે, કોઈ પણ ગીતા લેશો તો એમાં શું હશે? શ્રી ભગવાન ઉવાચ આવે છે, હે ને? તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ ભગવાન છે, આ એના પરથી સાબિત થાય છે. કોઈ દિવસ એવું નથી આવતું કે શ્રી કૃષ્ણ ઉવાચ, વાસુદેવ ઉવાચ કે પછી ગોવિંદ ઉવાચ, હે ને? એવું ક્યારેય નહીં આવે. શ્રી ભગવાન ઉવાચ, જ્યારે ભગવાન બોલે છે ત્યારે એવું જ આવે, શ્રી ભગવાન ઉવાચ. તો જો આ શ્લોકમાં છે ને, શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન્મનવે પ્રાહ મનોરીક્ષ્વા કવે બ્રવીત. એટલે કે વર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૌથી પહેલા કોને આપ્યો હતો? તો સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો હતો. અને વિવસ્વાને માનવોના પિતા મનુને આ ઉપદેશ આપ્યો, અને પછી મનુએ આ ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો હતો. તો આમાં ભગવાન શું કહે છે? ભગવાન કહે છે કે આ જે ગીતાનું જ્ઞાન હતું એ ખાલી અર્જુનજીને જ 5000 વર્ષ પહેલા આપ્યું હતું એવું નહોતું. એની પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણએ આ જ્ઞાન આપ્યું હતું. તો કોને આપ્યું હતું? તો સૂર્યદેવ જે છે, સૂર્યના દેવતા વિવસ્વાન, એમને આપ્યું હતું આ જ્ઞાન, ગીતાનું જ્ઞાન, હે ને? પછી એ વિવસ્વાને કોને આપ્યું હતું? તો માનવોના જે પિતા હતા મનુ, એ માનવોના પિતા હતા, તો એમને આપ્યું હતું. વિવસ્વાને મનુને આપ્યું હતું આ ગીતાનું જ્ઞાન અને એનો ઉપદેશ. પછી મનુએ કોને આપ્યું હતું? તો મનુએ આ ગીતાનું જ્ઞાન છે એ ઇક્ષ્વાકુને આપ્યું હતું. તો આવી રીતે પરંપરા દ્વારા આ જ્ઞાન એક પછી એક બીજાને મળતું રહ્યું હતું જ્ઞાન. જો આ સ્લાઇડમાં પણ તમને દેખાય છે ને, એ રીતે કે ભગવાન શ્રી કૃષ્ણએ પહેલા સૂર્યદેવ વિવસ્વાનને જ્ઞાન આપ્યું હતું, પછી એમણે મનુને આપ્યું હતું કે જે માનવોના પિતા હતા, અને પછી એમણે ઇક્ષ્વાકુને આપ્યું હતું.
તો આપણે આપણે આની ચર્ચા કરી ગયા છે. આપણે પહેલા પણ આ સ્લાઇડ જોઈ હતી. કોઈને ખ્યાલ છે કે આપણે ગીતાનું જ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા કેમ પ્રાપ્ત કરવું જોઈએ? તો આ એનું એક્ઝામ્પલ હતું. આપણે ચર્ચા કરી હતી. કોને યાદ છે? કોઈને યાદ છે? યસ, શ્રુતિ માતાજી બોલી જાઓ. તમારો હેન્ડ રેસ છે. તમે હેન્ડ રેસ કર્યો? અચ્છા, નહીં કર્યો હોય. ઓકે, રીદા માતાજી. યસ, રીદા માતાજી. અમે ત્યારે જ્યારે અમે પહેલા ચર્ચા કરી હતું ત્યારે બે છોકરાઓ હતા અને આવી રીતે સેમ એક છોકરી હતી. એમાં એવું હતું કે આ છોકરો જે ઉપર ચડેલો છે એને ફળ જોઈતું હતું. તો આને કીધું કે તું ઉપર ચડ અને પછી તું તારી ફ્રેન્ડ ને કે પછી એક શું કે વાટકી કે મોટું બાસ્કેટ એમાં ફળ નાખે તો અમને બધાને મળે. નહીં તો અગર તું એકલો પથ્થર ફેંકીને નાખીએ તો પડી જાય તો બધું ડોટી થઈ જાય, પછી ના મળે ફળ. બરાબર છે. તો એવું ડિસ્કસ કર્યું હતું અમને. હા, યસ, સાચી વાત છે, એકદમ કરેક્ટ. ઓકે, બીજા કોઈને કેવું છે કઈ? કોઈનું છે હેન્ડ રેસ? ઓકે, શ્રેયલ માતાજીનો હેન્ડ રેસ છે. યસ, શ્રેયલ માતાજી. આમાં જો આપણે પથ્થર મારીને ફળ તોડીએ તો જે ફળ હોય એનો સ્વાદ પણ ના આવે, તૂટી જાય અને માટી વાળું થઈ જાય. એટલે આપણે ચડીને ઉપર ઝાડ ઉપરથી ફળ લઈએ છીએ. એટલે આમાં ટીમ વર્ક બતાવ્યું છે, હે ને? કે ડાયરેક્ટ જો કોઈ એકલું હોય અને એને ફ્રૂટ જોઈતું હોય પથ્થર મારે તો એ પથ્થર માથા પર પણ પડે, આપણને પણ વાગે, અથવા ફ્રૂટ તૂટી જાય, ખરાબ થઈ જાય, ગંદુ થઈ જાય, ધૂળ કે માટી વાળું થઈ જાય, આખું ફળ ના મળે, એનો સ્વાદ ચાખવા ના મળે. તો શું કરવું જોઈએ? તો આવું ટીમ વર્ક કરવું જોઈએ, વન બાય વન. જેમ કે એક છે છોકરો ઉપર ચડ્યો છે, એ ફળને કહેવાય ને હાથમાંથી તોડે છે અને હાથેથી તોડી પછી બીજા છોકરાને કેચ કરવા આપે છે. પછી બીજો છોકરો કેચ કરી પછી જે પેલી છોકરી ઉભી છે જેની પાસે બાસ્કેટ છે મોટું, એમાં એ મૂકે છે. તો વન બાય વન આવી રીતે જો સિસ્ટમેટિક કરે તો શું થાય? આખું ફળ મળે, ખાવા પણ મળે ફ્રૂટ્સ, એનો સ્વાદ પણ સરસ એવો ને એવો જ રહે, ફ્રૂટ બ્રેક પણ ના થાય, હે ને? તો આ રીતે આ એનું દ્રષ્ટાંત છે કે આપણે ભગવદ્ ગીતા છે એ કેમ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ? કારણ કે જો આપણે ડાયરેક્ટ આપણને કોઈ જ ખબર ના હોય, કોઈએ કાંઈ ન કીધું હોય ને સીધી ભગવદ્ ગીતાની બુક લઈને આપણે વાંચવા બેસી જઈએ તો શું થાય કે આપણને એની સમજણ પૂરી પડે કે ના પડે, અથવા તો કોઈ બીજો વ્યક્તિ કે જેને બહુ પૂરું જ્ઞાન ના હોય, શાસ્ત્રોનું અધ્યયન ન કર્યું હોય અને જો એ ભગવદ્ ગીતા વિશે કંઈ કહે તો એ સાચું પણ હોઈ શકે, ખોટું પણ હોઈ શકે, અને આપણે જો જાતે વાંચીએ તો એના અર્થો પણ જુદા જુદા કાઢી શકીએ, બરાબર ને? આપણને સમજણ પણ ના પડે કે આમાં કહેવા શું માંગે છે. તો એટલા માટે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણે મેળવવું જોઈએ. તો આ જો રાઈટ સાઈડમાં જે સ્લાઇડ બતાવી છે એમાં સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ્ઞાન કોને આપે છે? તો બ્રહ્માજીને આપે છે. પછી બ્રહ્માજી છે એ નારદજીને આપે છે આ જ્ઞાન, નારદજી છે વ્યાસદેવજીને આપે છે. પછી એવી રીતે કરતા કરતા 22મા નંબર પર કોણ હોય છે? તો એ 22મા નંબર પર ચૈતન્ય મહાપ્રભુ હોય છે કે જે 500 વર્ષ પહેલા કળિયુગમાં જેમને જન્મ લીધો હતો અને હરે કૃષ્ણ મહામંત્રનું પ્રચાર કર્યો હતો અને એ રીતે ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી એ શીખવાડી હતી. પછી એના પછી આપે છે રૂપ ગોસ્વામી, રઘુનાથજી, કૃષ્ણદાસજી, અને આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમને આ સ્લાઇડમાં દેખાશે કે છેલ્લે શ્રીલા પ્રભુપાદ છે, દેખાય છે? શ્રીલા પ્રભુપાદ જે આપણે જોયું હતું ને, ઇસ્કોનના ફાઉન્ડર, હે ને, સંસ્થાપક આચાર્ય, કે જેમને અભય ચરણારવિંદ ભક્તિ સિદ્ધાંત સ્વામી પ્રભુપાદ કહેવામાં આવે છે. તો આ રીતે એમને ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા એમણે પ્રાપ્ત કર્યું હતું, રાઈટ? પછી એમની પાસેથી ગુરુ પરંપરા દ્વારા પછી નામાનિષ્ઠા પ્રભુએ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એમણે વિચાર્યું કે હવે જેમ કે કોરોના સમયમાં જ્યારે લોકો મંદિરે નહોતા જઈ શકતા, ગીતાના ક્લાસ નહોતા એટેન્ડ કરી શકતા મંદિરમાં જઈને, તો ચર્ચાનો ભાગ નહોતા લઈ શકતા, તો શું વિચાર્યું કે ઓનલાઈન ક્લાસ શરૂ કરીએ. જ્યારે લોકડાઉન હતું તો ત્યારથી પછી આ ક્લાસ ઓનલાઈન સ્ટાર્ટ થઈ ગયા છે. તો હજુ પણ આ ચાલુ છે આ ક્લાસ. અને એના દ્વારા આપણે શું કરીએ છીએ કે જુદા જુદા કન્ટ્રી કે સિટીમાં કે રહીને પણ આપણે બધા આ એક ઝૂમ લિંક થ્રુ ઓનલાઈન દ્વારા આપણે બધા ભેગા થઈએ છીએ અને ગીતાનું જ્ઞાન છે એનો પ્રચાર કરીએ છીએ, સમજીએ છીએ, એના વિશે ચર્ચા કરીએ છીએ, રાઈટ? તો આ રીતે સિસ્ટમેટિક જો આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ તો એ જ્ઞાન આપણને સાચું પ્રાપ્ત થાય, બરાબર? તો આ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણે
ગીતાનું જે જ્ઞાન છે એ પ્રાપ્ત કરવું જોઈએ. ઓકે, હવે નેક્સ્ટ જોઈશું. ઓકે, તો આમાં જો ભગવાન શ્રી કૃષ્ણ લેફ્ટ સાઈડ સ્લાઇડમાં જે લેફ્ટ સાઈડ બતાવ્યું છે ને, ભગવાન શ્રી કૃષ્ણ લોર્ડ કૃષ્ણ સૌથી પહેલા બતાવે છે. હવે એમની પાસેથી આ જ્ઞાન કોને કોને પ્રાપ્ત થાય છે, તો નીચે જો 4 નામ લખ્યા છે. કોણ જોઈને બોલી જશે? હેન્ડ રાઇઝ કરો. ચલો. ઓકે, વીરા માતાજી આવી ગયા. ચલો વીરા માતાજી, તમારો હેન્ડ રાઇઝ સ્પષ્ટ થઈ ગયો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પેલો છે એ લોર્ડ બ્રહ્મા છે, એની નીચે છે માતાજી, મને એની નીચે નથી આવડતું. હા, વાંધો નહીં, તમે જે ખાલી ઉપરના 4 છે ને, જે દેખાય છે મોટા ફોટા ને અક્ષર વાળું, એ બોલી જાઓ. પછી એની બાજુમાં છે શ્રી લક્ષ્મી, એની બાજુમાં છે લોર્ડ શિવા ને લાસ્ટમાં માતાજી એટલા જ આવડે છે. હા, વાંધો નહીં, ચલો. ઓકે, નેક્સ્ટ શ્રેયલ માતાજી. શ્રેયલ માતાજી, તમારો હેન્ડ રેસ છે, તમે પણ બોલી જાઓ. માધવચાર્ય, રામાનુજાચાર્ય, રામાનુજાચાર્ય, રાઈટ. વિષ્ણુ સ્વામી, કરેક્ટ. નિમ્બકાચાર્ય. હરી બોલ, ખૂબ સરસ. ઓકે, તો આ રીતે અહીંયા લોર્ડ કૃષ્ણ ભગવાનનો ફોટો છે અને એમાંથી જે આ જ્ઞાન પ્રાપ્ત થાય છે, આ નોલેજ, એ 4 ભાગમાં ડિવાઈડ થાય છે, હે ને? 4 ભાગમાં ડિવાઈડ થાય છે. પહેલું છે એ લોર્ડ બ્રહ્મા, એટલે કે બ્રહ્માજી. પછી નેક્સ્ટ છે એ શ્રી લક્ષ્મીજી, એટલે કે લક્ષ્મીજીને પ્રાપ્ત થાય છે જ્ઞાન. પછી લોર્ડ શિવા, એટલે કે શિવજીને પ્રાપ્ત થાય છે. અને લાસ્ટમાં છે 4 કુમાર્સ, એટલે કે 4 કુમારો. બ્રહ્માજીના જે 4 પુત્રો હતા ને, 4 કુમાર્સ, એમને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. પછી આવી રીતે આમાંથી જુદા જુદા અલગ અલગ સંપ્રદાય પણ આવે છે અને સંપ્રદાય પાસે આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. જેમ કે લોર્ડ બ્રહ્મા પાસેથી કોને મળે છે, તો માધવાચાર્યને જ્ઞાન પ્રાપ્ત થાય છે ગીતાનું. પછી શ્રી લક્ષ્મીજી પાસેથી આ જ્ઞાન કોણ પ્રાપ્ત કરે છે? રામાનુજાચાર્ય કરે છે. પછી લોર્ડ શિવા પાસેથી આ જ્ઞાન છે એ વિષ્ણુ સ્વામી પ્રાપ્ત કરે છે. અને 4 કુમારો પાસેથી નિમ્બકાચાર્ય છે એ જ્ઞાન આ પ્રાપ્ત કરે છે. રાઈટ. તો આ રીતે આ જે ભગવાન શ્રી કૃષ્ણ છે એમના દ્વારા આ જ્ઞાન કહેવાય ને કે 4 ભાગમાં ડિવાઈડ થાય છે અને પછી અલગ અલગ સંપ્રદાય પાસે આ જ્ઞાન આવે છે. રાઈટ. અને એ રીતે આવતા આવતા આપણા ઇસ્કોન ટેમ્પલ છે ને, એના જે ગુરુજી છે એમની પાસે આ જ્ઞાન પ્રાપ્ત થાય છે, કે જે ગૌડીય સંપ્રદાય કહેવાય છે, હે ને? જો આપણે આ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, ક્યાંથી પ્રાપ્ત કરીએ છીએ? તો ઇસ્કોન બેંગલુરુ દ્વારા જે સંચાલિત નામાનિષ્ઠા પ્રભુજીએ ક્લાસ ઓનલાઈન શરૂ કર્યા છે. તો જય પતાકા સ્વામી છે એ શ્રીલા પ્રભુપાદજીના શિષ્ય હતા. એમની પાસેથી નામાનિષ્ઠા પ્રભુજીએ જ્ઞાન પ્રાપ્ત કર્યું અને પછી આ રીતે ઓનલાઈન ક્લાસ ચાલુ કર્યા, જેનાથી આપણે બધા જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે. રાઈટ. તો આ રીતે ગુરુ શિષ્ય પરંપરા હોવી જોઈએ. કેમ? તો જેમ કે કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એમાં કોઈ કહેવાય ને કે આચાર્ય, પ્રિન્સિપલ કોઈ તો હોય ને. આપણી સ્કૂલમાં પણ તમે જ્યારે ભણવા જાઓ છો તો કોણ હોય છે? તમારી ઉપર ટીચર હોય છે. પછી ટીચરની ઉપર પણ કોણ હોય? તો પ્રિન્સિપલ, એ સૌથી મોટા હોય. તો આ રીતે શું થાય? સ્કૂલમાં પણ આપણે શું કરવું પડે? તો ટીચરને ફોલો કરવું પડે. ટીચર જે કે વાતો માનવી પડે, સમજવી પડે. અને એ પછી એ જે જ્ઞાન આપે છે આપણને વિશ્વાસ આવે કે ના, એ જે જ્ઞાન આપે છે એ સાચું છે. બરાબર. તો આ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. હવે નેક્સ્ટ કહે છે કે પરંતુ આ કેવી રીતે થયું? આપણા બંનેનો જન્મ તો દ્વાપર યુગમાં થયો છે. એટલે આમાં શું છે? અર્જુન, જો આ સ્લાઇડમાં બતાવ્યું છે ને કે અર્જુનજીને ફરી કન્ફ્યુઝન થાય છે. તો ફરી કૃષ્ણજીને પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે? કે જ્યારે ભગવાને કીધું ને કે આ જ્ઞાન છે હું કોને આપું છું, તો કે હું સૂર્યદેવને આપું છું, પછી એમાંથી મનુને આપું છું, પછી એ મનુ છે ઇક્ષ્વાકુને આપે છે. તો આવું જ્યારે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને, ત્યારે અર્જુનને મૂંઝવણ થાય છે કે આ જ્ઞાન તો તમે અત્યારે મને આપી રહ્યા છો, તમે આ જ્ઞાન પહેલા કેવી રીતે આપ્યું? આપણા બંનેના જન્મ તો હમણાં જ થયા, આ દ્વાપર યુગમાં જ થયા, અને અત્યારે તમે મને જ્ઞાન આપી રહ્યા છો. તો શું થાય છે? અર્જુનજીને ક્વેશ્ચન થાય છે કે તમે કેવી રીતે સૂર્યદેવને આપ્યું હોય? તો અહીંયા જો સ્લાઇડમાં બતાવ્યું છે ને કે ભગવાન શ્રી કૃષ્ણ છે કોણ છે? તો કૃષ્ણ છે એ શાશ્વત છે, અજાત છે, અને ગોવિંદમ તે પુરુષાર્થ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એમનો જન્મ નથી થતો કે નથી મૃત્યુ થતું, હે ને? ભગવાન શ્રી કૃષ્ણ છે શાશ્વત છે. અને આ રાઈટ સાઈડમાં જે સ્લાઇડ દેખાય છે એ શેની સ્લાઇડ છે? કયું પિક્ચર છે? કોઈને ખ્યાલ છે? ઓકે, યસ પંડ્યા. અચ્છા, કોઈનો હેન્ડ રેસ. ઓકે,
વીરા માતાજીનો છે હેન્ડ રેઝ. ચલો માતાજી બોલી જાઓ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મને કૃષ્ણ વાળો ને બંને સ્લાઈડ આવડે છે. બોલી જાઓ, બોલી જાઓ. જે કૃષ્ણ વાળા છે એમાં કૃષ્ણ બાંસુરી વગાડે છે. આગળ મસ્ત મસ્ત ગાર્ડન છે, એમાં બે ગાયો ઘાસ ચરે છે ને થોડાક જણ રમે છે ને કૃષ્ણની બાજુમાં વાછરડું છે ને બીજી સ્લાઇડમાં એવું છે કે કોઈ દેવ છે એનામાંથી નરનારાયણ દેવ પ્રગટ થાય છે. ઓકે, રીદા માતાજી તમારે કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બીજા સ્લાઇડમાં લોર્ડ બ્રહ્મા છે જેને કૃષ્ણ ભગવાન જ્ઞાન દે છે. ઓકે, ગુડ, વેરી ગુડ. તો આમાં શું છે, રાઈટ સાઈડમાં જે છે ફોટો, એમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને એમની નાભીમાંથી આ કમળનું ફૂલ નીકળે છે અને એ કમળના ફૂલમાં કોણ હોય છે? તો બ્રહ્માજી નીકળે છે, હે ને? તો બ્રહ્માજીની ઉત્પત્તિ કેવી રીતે થાય છે? ભગવાન શ્રી કૃષ્ણ કે જે વિષ્ણુ જ છે ને એમની નાભીમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થાય છે, રાઈટ? તો આપણે ગઈકાલે આપણે જોયું હતું કે 4 યુગ હતા. તમને યાદ છે ને કે દરેક યુગમાં ભગવાન અવતાર લે છે. તો આપણે 4 યુગની ચર્ચા કરી હતી. કયા કયા હતા 4 યુગ? કોઈને યાદ છે? કોને યાદ છે 4 યુગ? શ્રેયલ માતાજી. યસ, શ્રેયલ માતાજી. પહેલું હતું ના, મને થોડાક જ યાદ છે. વાંધો નહીં, ત્રેતાયુગ એ જ યાદ હતું. વાંધો નહીં, ઇટ્સ ઓકે. ઓકે વીરા માતાજી તમે બોલી જાઓ. પેલું સતયુગ, પછી દ્વાપર યુગ, પછી ત્રેતાયુગ, પછી કળિયુગ. ઓકે, યસ શ્રુતિ માતાજી. પહેલું હતું સતયુગ, બીજું હતું ત્રેતાયુગ, ત્રીજું હતું દ્વાપર યુગ અને ચોથું હતું કળિયુગ. વેરી ગુડ, ખૂબ સરસ. તો આ રીતે 4 યુગ હતા, હે ને? આપણે ચર્ચા કરી હતી અને ચારેય યુગમાં જે છે એ આપણે ભક્તિ કેવી રીતે કરીએ છીએ એની પણ ચર્ચા કરી હતી. તો સતયુગમાં કેવી રીતે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ? ચલો હેન્ડ રેઝ કરો. સતયુગમાં કેવી રીતે ભગવાનની ભક્તિ કરવાની હતી? યસ વીરા માતાજી. હરે કૃષ્ણ માતાજી. સતયુગમાં આપણે છે ને ભગવાનનો ઘણા વર્ષો સુધી, કેમ કે એ લોકોની આયુષ્ય તો લાખથી ઉપર હતી ને, તો એ લોકો ભગવાનને પ્રાપ્ત કરવા માટે એ લોકો જંગલમાં જઈ જપ કરતા. હરી બોલ, ખૂબ સરસ. પછી બીજું હતું ત્રેતાયુગ. ત્રેતાયુગમાં ભગવાનની ભક્તિ કેવી રીતે થતી હતી? હરે કૃષ્ણ. ત્રેતાયુગમાં આપણે છે ને મોટા મોટા યજ્ઞ કરી, ટેમ્પલમાં જઈને મોટા મોટા યજ્ઞ કરીને એના એ રીતે ભગવાનની ભક્તિ થતી હતી, બરાબર. હવે બીજા કોઈને આવડે છે? દ્વાપરમાં કેવી રીતે ભગવાનની ભક્તિ થાય? દ્વાપર યુગમાં બધા ભગવાનની ભક્તિ કેવી રીતે કરતા હતા? વીરા માતાજી સિવાય બીજા કોઈને? ઓકે, શ્રેયલ માતાજી બોલી જાઓ. મંદિરોમાં જતા હતા અને આરતી પૂજા કરતા હતા. હરી બોલ, ખૂબ સરસ. ઓકે, નાઉ કળિયુગ. કળિયુગમાં શું કેવી રીતે ભક્તિ થતી હતી? ચલો રીદા માતાજી બોલી જાઓ. હરે કૃષ્ણ માતાજી. એક મિનિટ, રીદા માતાજી બોલશે. હા રીદા માતાજી. હમણાં જેવી રીતે અમે ભક્તિ કરી એવી રીતે હમણાં બધા લોકોને ટાઈમ નથી મળતો મંદિરમાં જવાનું અને એવું બધું થાય છે, તો એ લોકો અહીંયા જ બેસીને થોડાક મંત્ર બોલીને જાપ કરી શકે. યસ. તો કળિયુગમાં બધા શું કરે છે? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરી અને ભગવાનની ભક્તિ કરે છે, રાઈટ? તો તમને બધાને યાદ છે, વેરી ગુડ. તો હવે કૃષ્ણ કેવી રીતે દેખાય છે? તો આ નેક્સ્ટ શ્લોક જે છે ને એ શ્લોક 6થો શ્લોક છે. એમાં અજોપી સન્ન વ્યયાત્મા ભૂતાનામીશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. એટલે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય સ્વરૂપમાં પ્રગટ થાવ છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે
કે ભગવાન જે કહે છે, ભગવાન કહે છે કે હું અજન્મા છું, મારો કોઈ દિવસ જન્મ નથી થતો, ભગવાનનો જન્મ નથી થતો, ભગવાન પ્રગટ થાય છે એવું કહેવાય, રાઈટ? ભગવાનનો જન્મ નથી થતો, પ્રગટ થાય છે, અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે ભગવાન કોઈ દિવસ મૃત્યુ પણ પામતા નથી, નથી જન્મ થતો કે નથી મૃત્યુ થતું, એટલે એમનો દેહ પણ નાશ નથી પામતો. અને હું સર્વ જીવોનો સ્વામી છું, એટલે કે દરેકે દરેક જીવ, આપણે મનુષ્ય તો છીએ જ, સાથે સાથે પ્રાણી, કીડા, મકોડા, જીવ જંતુ, બધા જ જે જીવિત છે ને, એ બધા જીવોના સ્વામી કોણ છે? તો એ છે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. જેમ કે દરેક જુદા જુદા યુગમાં જુદા જુદી રીતે ભગવાન પ્રગટ થયા હોય છે. ત્રેતા યુગમાં તમને બધાને ખ્યાલ છે કે ભગવાન શ્રી રામ ના અવતારમાં એમણે પ્રગટ થયા હતા. પછી દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા હતા. પછી આપણે કળયુગમાં જ જન્મ થઈ ગયો ભગવાન શ્રી કૃષ્ણ. કયા અવતારમાં જન્મ થયો, કોઈને ખ્યાલ છે? કોણ આવ્યું? ઓકે, દેવાક્ષી માતાજી બોલો તમે. મેમ હું હમણાં 4th ચેપ્ટર વાંચતી હતી મારી ભગવદ ગીતામાં, તો તેમાં લખ્યું છે ને, હું છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એ બી સેમ આમાં ભગવદ ગીતામાં જ લખ્યું હતું સેમ. હા, એક્ઝેક્ટલી કરેક્ટ. આ એનો જ શ્લોક છે ને, એટલે એમાંથી જ લખેલું છે. ઓકે માતાજી. ઓકે શ્રુતિ માતાજી બોલી જાઓ તમે. મેં પૂછ્યું તું કે શું પૂછ્યું તું ક્વેશ્ચન? કે કળિયુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો કયા અવતારમાં કહેવાય કે પ્રગટ થાય છે? કયા અવતારમાં પ્રગટ થાય છે ભગવાન? હરે કૃષ્ણ. શ્રુતિ માતાજી. ઓકે શ્રેયલ માતાજી તમે બોલી જાઓ. ઓકે ઓકે. રીદા માતાજી તમારે કઈ કેવું છે? સોરી મેમ, બાય મિસ્ટેક. ઇટ્સ ઓકે. વીરા માતાજી ચલો તમે બોલી જાઓ. માતાજી ક્વેશ્ચન શું છે? ક્વેશ્ચન એ છે કે કળિયુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ કયા સ્વરૂપમાં પ્રગટ થયા હતા? કોઈને ખ્યાલ છે? આપણે ચર્ચા કરી. હા બોલી જાઓ, બોલી જાઓ. શીલા પ્રભુપાદ. ચૈતન્ય મહાપ્રભુ હે ને? 500 વર્ષ પહેલા કોણ આવ્યા હતા જેમણે ભગવાન શ્રી કૃષ્ણનો મહામંત્રનો જાપ બધાને આપ્યો છે, અને ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી કળયુગના માણસોને એનો પ્રચાર કર્યો છે? એ કોણ હતા? ચૈતન્ય મહાપ્રભુ. ઓકે, તો કળયુગમાં ભગવાન શ્રી કૃષ્ણ કયા રૂપમાં પ્રગટ થયા હતા? ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં પ્રગટ થયા હતા. ઓકે, તો હવે આ જોઈએ સ્લાઇડમાં કે કૃષ્ણ ક્યારે દેખાય છે. તો આ સ્લાઇડમાં શેનું પિક્ચર બતાવ્યું છે? ચલો કોઈને આઈડિયા છે? નવા પાર્ટિસિપેન્ટમાં કોઈને ખ્યાલ છે કે આ પિક્ચર શેનું છે? ઓકે, દેવાક્ષી માતાજી તમને ખ્યાલ છે? હેન્ડ રેઝ કર્યો છે તમારો? હેન્ડ છે, હેન્ડ રેઝ. મેમ જે તલવાર ઊંચી કરીને કરે છે કંસ છે, અને એમની નીચે એમની બેન છે ને, એમની બાજુમાં વાસુદેવ ભગવાન છે. ઓકે, હરી બોલ, ખૂબ સરસ. ઓકે, પછી બીજું કોને? શ્રેયલ માતાજી તમારે કઈ કેવું છે? શ્રેયલ દેવક્ષી. ઓકે, શ્રેયલ તો થઈ ગયું. શ્રેયલ માતાજી તમારે કઈ એડ કરવું છે એમાં? યુઝ ચાલુ છે. હરે કૃષ્ણ માતાજી, તમારો અવાજ ક્લિયર નથી આવતો. ઓકે, અચ્છા વીરા માતાજી બોલી જાઓ તમે. હરે કૃષ્ણ માતાજી. આમાં એવું દેખાય છે કૃષ્ણના પપ્પા, કૃષ્ણના જે મામા છે ને, એ દેવકી માતાને તલવારથી મારવાની કોશિશ કરે છે, ને બાજુમાં કોઈક છે એ તેમને રોકે છે ને કહે છે કે ના, આને મૃત્યુ ના દો. હા, હરી બોલ, ખૂબ સરસ. એટલે આમાં છે ને ફોટામાં કોણ દેખાય છે? તો કંસ છે, જે કૃષ્ણ ભગવાનના મામા છે. અને કંસ છે એ દેવકી જે એમની બહેન છે ને, એમને કહેવાય ને કે એમના પોતાના રથમાં લઈ જઈ અને એમને મૂકવા જાય છે. એમના લગ્ન થયા હોય છે તે ટાઈમે. તો ત્યારે શું થાય છે? આકાશમાંથી આકાશવાણી થાય છે, એટલે કંઈક અવાજ આવે છે, અને એવો અવાજ આવે છે
કે તારી બહેન જે દેવકી છે એનો 8મો પુત્ર છે એ તારો વધ કરશે, એટલે કે કંસનો વધ કરશે એવું અવાજ આવે છે. એટલે કંસ છે શું થાય છે, બહુ ડરી જાય છે કે ઓ મારી બહેન છે એનો દીકરો જે 8મો પુત્ર જે જન્મ લેશે એ મને મારી નાખશે, એ પહેલા જ હું મારી બહેનને જ મારી નાખું. એટલે એ રીતે તલવાર કાઢે છે અને જ્યાં મારવા જાય છે તો દેવકી માતા છે એમના પતિ હોય છે જે વાસુદેવ, તો એ એને બચાવે છે કે તું એને ન મારીશ, એ રીતે જો હાથ રોકી અને એને ઉભા રાખે છે, હે ને. તો એવી રીતે આ સ્લાઇડમાં એવી રીતે બતાવ્યું છે કે કંસ જે છે એ બહુ ગુસ્સામાં ભરાઈ જાય છે, એને ડર લાગી જાય છે કે મારો જે કહેવાય કે મારી બહેનનો જે દીકરો છે પુત્ર મને મારી નાખશે, પહેલા હું આને મારી નાખું તો પછી મારું મૃત્યુ નહીં થાય, હું બચી જઈશ. એટલે આ રીતે પ્રહાર કરે છે અને ત્યારે વાસુદેવજી એને રોકે છે. તો યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે હું એટલે કે જન્મ તો નહીં પણ હું ક્યારે અવતરું છું, મારો અવતાર હું ક્યારે લઉં છું, તો જ્યારે અધર્મનું વર્ચસ્વ વધારે ફેલાઈ ગયું હોય. અધર્મ એટલે આને અધર્મ કેમ કહેવાય, કોઈ ભાઈ એની બહેનનું મૃત્યુ કરે અથવા તો કોઈને મારી નાખે, એની બહેનને કોઈ દિવસ મારે. તમને ખ્યાલ છે કે આપણા તો દેશમાં તો જેમ કે રક્ષાબંધન છે એવો જેવો ફેસ્ટિવલ છે કે જેમાં બહેન છે ભાઈને રાખડી બાંધે અને બહેન છે ભાઈની રક્ષા માટે એની રાખડી બાંધે, હે ને, અને ભાઈ પણ વચન આપે કે હું પણ તારું રક્ષણ કરીશ. તો એવા જ્યારે દેશમાં જ્યારે ભાઈ છે જેમ કે આ કંસ એની જ બહેન એટલે કે દેવકી માતા એને જ્યારે એ પ્રહાર કરે છે તો શું કહેવાય, ત્યારે અધર્મ ફેલાયો કહેવાય ને. તો એવું અધર્મ જ્યારે થાય ત્યારે શું કરે છે, તો ભગવાન કહે છે હું ત્યારે અવતરું છું, હું પૃથ્વી પર પ્રગટ થઉં છું. એટલે આ શ્લોકમાં એવું કહેવા માંગે છે. ઓકે, હવે નેક્સ્ટ છે કૃષ્ણ કેમ દેખાય છે. ઓકે, કૃષ્ણ કેમ દેખાય છે, કેવી રીતે દેખાય છે, કોણ કહેશે? ચલો, વીરા માતાજીએ તો હેન્ડ રેસ કરી દીધો છે. કૃષ્ણ કેમ દેખાય છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આમાં એવું દેખાય છે કે એક ચોર અથવા લૂંટેરો છે તે કોઈકને લૂંટે છે ને ત્યારે કૃષ્ણ ભગવાન અવતરે છે. એટલે તમને ખબર છે ને, આપણે ચર્ચા કરી હતી પહેલા કે કૃષ્ણ ભગવાનની શક્તિ, હે ને, એમના ભગવાનમાં કેવી શક્તિ હતી. તમે બધાએ કોઈને યાદ હતા? હા બોલો. અને છે ને કૃષ્ણ ભગવાન ત્યારે ઉતારે છે જ્યારે કોઈ અધર્મ થાય, કોઈ ખોટી વસ્તુ થઈ જાય ને તેમને નાશ કરવા માટે ત્યારે કૃષ્ણ ભગવાન જન્મ અવતરે છે, ભગવાન અવતરે છે. રાઈટ. ઓકે, તો તમને યાદ છે ને કૃષ્ણ ભગવાનની બધી લીલાઓ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ખૂબ જ નાના હતા, એકદમ નાના બાળક હતા, ત્યારે એમણે પૂતનાનો વધ કર્યો હતો. પછી જ્યારે ઇન્દ્રદેવનો પ્રકોપ થયો હતો, વર્ષા ખૂબ જ થઈ હતી, ત્યારે એમણે શું કર્યું હતું, એમણે ટચલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉંચકી લીધો હતો. તમને ખ્યાલ છે ને, અત્યારે તો મોટા મોટા લોકો કહેવાય ને કે એ લોકો કાંઈ ઉંચકી જ ન શકે એટલું વજન વાળું. ઇવન કોઈ પલંગ ઉંચકવો હોય તો પણ 2 હાથેથી પણ ના ઉંચકી શકે. પણ ભગવાન શ્રી કૃષ્ણ કેટલા નાના હતા, 7-8 વર્ષના હતા, ત્યારે એમણે ટચલી આંગળી પર આખો ગોવર્ધન પર્વત ઉંચકી લીધો હતો અને 7 દિવસ સુધી ઉભા રહ્યા હતા. અને બધા જ વ્રજવાસીઓને એ ગોવર્ધન પર્વતની નીચે બોલાવીને બધાનું રક્ષણ કર્યું હતું વરસાદથી. ખૂબ જ વરસાદ પડતો હતો. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનો બધે ખબર છે ને બધાને. પછી આજે કહેવાય ને કે આમાં જો તમને દેખાય છે ભગવાન શ્રી કૃષ્ણ 15-16 વર્ષના એટલા જ નાના હતા, એમની પાસે કોઈ હથિયાર નહોતું, છતાં કંસ છે અને કંસ જેવા રાક્ષસનો કેવી રીતે વધ કરે છે, એક મુક્કો મારીને. તો એમનામાં કેટલી બધી શક્તિ હતી, કેટલી બધી તાકાત હતી કે ભગવાન શ્રી કૃષ્ણ એટલે અવતરે છે કે જ્યારે અધર્મનો ફેલાવો થાય, કોઈ ખોટું કામ થાય કે જે કહેવાય ને કે ધર્મની વિરુદ્ધ હોય, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પૃથ્વી પર અવતાર લેશે. રાઈટ. તો એનો શ્લોક છે પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે કે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. તો ભગવાન શું કહે છે કે હું અવતાર લઉં છું અથવા પ્રગટ થાઉં છું. ક્યારે પ્રગટ થાઉં છું? તો પહેલું તો કીધું હતું કે જ્યારે બહુ અધર્મ ફેલાઈ જાય,
કોઈ ખોટું કામ થાય ત્યારે હું અવતાર લઉં છું, રાઈટ. પછી બીજો પોઈન્ટ અહીંયા છે, શું કે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા. કોણ હતા ભક્ત? દેવકી માતા અને વસુદેવ, જે એમના માતા પિતા હતા ને, ભગવાન શ્રી કૃષ્ણના માતા પિતા, એ કોણ હતા? એ ભગવાનના પરમ ભક્ત હતા. અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણએ દેવકી માતાના ઘરે જન્મ લીધો હતો, રાઈટ. તો દેવકી માતા અને વસુદેવનો ઉદ્ધાર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લીધો હતો. ઓકે. પછી બીજું છે પોઈન્ટ, દુષ્ટોનો વિનાશ કરવા માટે. એટલે જે બધા રાક્ષસો અધમ હોય, ખોટું કામ કરતા હોય, કોઈ ખોટી રીતે કોઈનો નુકસાન પહોંચાડતા હોય, દુઃખ પહોંચાડતા હોય, તો એવા રાક્ષસોનો શું કરવા? વિનાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લેતા હતા. અને પછી જો એ લોકોનો વિનાશ થઈ જાય તો ધર્મના સિદ્ધાંતોની તો સ્થાપના ફરી થઈ જ જાય. તો મેઇન જે કહેવાય ને કે પોઈન્ટ શું છે કે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર કેમ લેતા હતા પૃથ્વી પર? તો મેઇન પોઈન્ટ છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે લેતા હતા. કારણ કે કંસ કે જે બીજા પૂતના છે કે બીજા ઘણા બધા રાક્ષસો છે, એ બધાના રાક્ષસોને વધ કરવા માટે કઈ ભગવાનને અવતાર લેવાની જરૂર નહોતી, હે ને. દરેકના હૃદયમાં આપણે ભગવાને સૌથી પહેલા બીજા અધ્યાયમાં કહી દીધું હતું ને કે હું દરેક જીવના હૃદયમાં વસું છું. તો કંસના હૃદયમાં પણ ભગવાન હોઈ શકે, પછી કોઈ પણ રાક્ષસ છે તો એના હૃદયમાં પણ ભગવાન પરમાત્મા સ્વરૂપે હોય જ છે. તો એ ગમે તે રીતે બધા રાક્ષસોને મારી શકે, એના માટે એમને અવતાર લેવાની જરૂર ના પડે. પણ કેમ લેશે અવતાર? તો ભક્તોને કહેવાય ને કે વિશ્વાસ, શ્રદ્ધા વધે એમની, અને એમનો ઉદ્ધાર કરવા માટે ભગવાન અવતાર લેશે. ચલો, આ બંને સ્લાઇડમાં બે જુદા જુદા ઇન્સિડન્ટ્સ છે. કોઈને યાદ છે કે શું બતાવ્યું છે આમાં? પહેલી સ્લાઇડમાં શું છે અને બીજી સ્લાઇડમાં શું છે? ઓકે, 2 પાર્ટિસિપેન્ટે હેન્ડ રેઝ કર્યો છે. એક તો પંડ્યા દેવક્ષી માતાજી, દેવાક્ષી. ઓકે, દેવાક્ષી માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. પહેલા સ્લાઇડમાં છે કે જે આમનો દેવકી માતાનો જે કૃષ્ણ જન્મ્યા હતા એ પોતે વિષ્ણુ ભગવાન ઉપર પ્રગટ થયા હતા. અને બીજામાં છે જ્યારે વાસુદેવ ભગવાન યમુના નદી જતા હતા, યમુના નદીમાંથી લઈને ત્યારે પાછળ નાગદેવ બી આવતા હતા. હરી બોલ, ખૂબ સરસ. તો આમાં શું છે? ફર્સ્ટ સ્લાઇડમાં તમે એકદમ સાચું બોલ્યા કે પહેલો જે ફોટો છે એમાં શું છે? કારાગૃહ, એટલે કે કંસે જ્યાં દેવકી માતા અને વાસુદેવજીને પૂર્યા હતા ને જેલમાં, ત્યાંનું પિક્ચર છે કે જ્યારે દેવકી માતા ભગવાન શ્રી કૃષ્ણને જન્મ આપે છે. તો ત્યારે જ્યારે ભગવાન કૃષ્ણ જન્મ લે છે ત્યારે નોર્મલ જે બધા જન્મતા હોય એ રીતે જન્મ કે અવતાર નથી લેતા, પણ કેવી રીતે? એ ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે. ત્યારે દેવકી માતા શું કરે છે? એમને પ્રાર્થના કરે છે, જો બે હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમે આ જે ચતુર્ભુજ સ્વરૂપે જન્મ લીધો છે, પણ મારે તો તમને નાના બાળક તરીકે જોવા છે, કે મારે નાનું બાળક જેમ જન્મે ને એવું સ્વરૂપ તમારું જોવું છે. તો ભગવાન છે ને એમને ભક્તો એટલા બધા પ્રિય હોય છે ને કે ભક્ત જે કહે ને એની બધી વાત ભગવાન માની લે. તો દેવકી માતા તો ભગવાનના ભક્ત હતા જ, અને એમના માતા પણ હતા, રિયલ માતા. તો એ દેવકી માતાની વાત માની જાય છે, અને ચતુર્ભુજ જે સ્વરૂપ હોય છે એમાંથી પાછા નાના નાના બાળકૃષ્ણ જે બતાવ્યું છે ને એવા બાળકૃષ્ણ બની જાય છે. એટલે દેવકી માતા તો બહુ જ ખુશ થઈ જાય છે. એટલે આ રીતે ભગવાન છે એ એમના ભક્તને પ્રસન્ન કરે છે. પછી બીજા ફોટામાં છે કે વાસુદેવ છે એ જેલમાં જ્યારે કંસે પૂર્યા હોય છે ત્યારે જ્યારે કૃષ્ણનો જન્મ થાય છે ત્યારે શું કરે છે? તો વાસુદેવ છે એમને બચાવવા માટે, કે કંસ એને મારી ના નાખે, એટલે યમુના નદીને પાર કરવા માટે એ કૃષ્ણ ભગવાનને લઈ જાય છે, હે ને, હાથમાં નાનકડા છે. પણ જો ત્યારે શું થાય છે કે ભગવાન કૃષ્ણની કૃપાથી જે બધા હોય ને ચોકીદાર ને સૈનિકો ને બધા જે બહાર ઉભા હોય ને પહેરેદારો, બધા હથિયાર લઈને, તો એ ઓટોમેટિક બધા પોતાની મેળે જ ઊંઘી જાય છે. અને ઊંઘી જાય એટલે એ લોકોને ખ્યાલ જ ના આવે. અને એ રીતે પછી વસુદેવજી છે કૃષ્ણ ભગવાનને માથા પર એક નાની ટોપલી અથવા તો બાસ્કેટમાં કૃષ્ણ ભગવાનને લઈને યમુના નદી પાર કરીને નંદ બાબાના ઘરે મૂકવા જાય છે, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સેફ રહી શકે અને કંસને ખ્યાલ પણ ના આવે કે કૃષ્ણનો જન્મ થઈ ગયો. કરેક્ટ. તો હવે જોઈશું આપણે નેક્સ્ટ કે કૃષ્ણના પ્રગટ થવાના 3 કારણો કયા છે. તો આપણે હમણાં જે શ્લોકમાં જોયું ને કે કૃષ્ણ ભગવાનના પ્રગટ થવાના કયા 3 કારણો હતા? કોઈને યાદ છે? હમણાં જ હું બોલી ગઈ, અને વીરા માતા પણ બોલ્યા હતા. ચલો હેન્ડ રેઝ કરો. કોઈ પણ એક કારણ યાદ હોય તો. પંડ્યા દેવેક્ષી માતાજી, ચલો બોલો માતાજી. મેમ સોરી, ગલતીથી હાથ હા, વાંધો નહીં. રીદા માતાજી. હરે કૃષ્ણ. એક કારણ હતું કે એ લોકો
કૃષ્ણ ભગવાન ભક્તને શું કહીએ, હા મેમ, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. યસ, હરી બોલ, ખૂબ સરસ. ભક્તોનો ઉદ્ધાર કરવા માટે અવતાર લેતા હતા ભગવાન શ્રી કૃષ્ણ. પછી બીજું કોણ બોલશે? શ્રુતિ માતાજી, તમે બોલશો. ધર્મનું જ્ઞાન. ધર્મની સ્થાપના કરવા માટે, હે ને? કરેક્ટ. ઓકે, રીદા માતાજી તો ઓલરેડી બોલી ગયા છે. બીજું આવડે છે રીદા માતાજી પોઈન્ટ? રાક્ષસોને મારી નાખવા માટે. યસ, વેરી બોલ, ખૂબ સરસ. એટલે ધર્મની સ્થાપના કરવા માટે. એટલે કૃષ્ણ ભગવાનને પ્રગટ થવાના જે 3 કારણો છે એ કયા હતા? એક તો પહેલું કે ભક્તોનો ઉદ્ધાર કરવા, એ અથવા તો રક્ષણ કરવા, બે સેમ મીનિંગ છે, રાઈટ? ભક્તોનો ઉદ્ધાર કરવા અથવા તો રક્ષણ કરવા માટે. પછી બીજું છે રાક્ષસોનો નાશ કરવા, જેમ હમણાં રીદા માતાજીએ કીધું, રાક્ષસોનો નાશ કરવા માટે. અને ત્રીજું છે પોઈન્ટ, ધર્મની સ્થાપના કરવા માટે. તો આ 3 કારણો છે જેના લીધે ભગવાન કૃષ્ણ છે એ પ્રગટ થાય છે, રાઈટ? હવે નેક્સ્ટ જોઈશું શ્લોક 4.9. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. એટલે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતા નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાન શું કહે છે અર્જુનને? ભગવાન અર્જુન દ્વારા આપણને બધાને કહે છે, ખાલી અર્જુનને જ નથી કહેતા. એ સંદેશો એ આપણા સુધી પણ પહોંચાડે છે. શું કહે છે? કે જે લોકો કે ને કે મારા પ્રાગટ્ય એટલે કે હમણાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા તો આપણે જોયું ને કે 3 કારણો, કયા કારણો હતા જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે, કેવી રીતે પ્રગટ થાય છે? એ જો દિવ્ય પ્રકૃતિને જાણી લે, જે મનુષ્ય જાણી લે, તો એ મનુષ્ય છે એ આ શરીરને ત્યજ્યા પછી, એટલે તમને ખ્યાલ છે કે જેનો જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત છે, બરાબર? આપણી આત્મા એટલે કે સોલ છે એ ઇટર્નલ છે, એ નાશવંત નથી, શાશ્વત છે. પણ શરીર કેવું છે? પંચભૂતોનું બનેલું આપણું આ શરીર છે, શું છે? એ તો નાશવંત છે ને, કારણ કે શરીરનો જન્મ થયો છે, તો આપણા શરીરનું પણ મૃત્યુ જ થવાનું છે. તો એવું કહે છે કે જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની જો દિવ્ય પ્રકૃતિને જાણી લે, તો એ આ શરીર જ્યારે મૃત્યુ પામશે મનુષ્યનું, તો એ મનુષ્ય છે એ ફરીથી બીજો જન્મ નથી લેતો. કારણ કે ખ્યાલ નહીં બીજો જન્મ કઈ યોનિમાં મળે, કારણ કે ખબર છે પણ 84 લાખ યોનિઓમાં દરેક જીવને જન્મ લેવો પડે છે. તો એ ક્યારેક કીડી બને, મકોડા બને, મગર બને, કોઈ પણ પ્રાણી બની શકે, હાથી, કૂતરા, બિલાડા, તો એ ખ્યાલ નથી. પણ જો ભગવાનને જાણી લે, એમના કર્મોની દિવ્ય પ્રકૃતિને, એમના પ્રાગટ્યની કર્મ કહેવાય ને કે પ્રકૃતિને જો જાણી લે, તો એમને ફરીથી આ ભૌતિક જગતમાં જન્મ લેવો પડતો નથી. પરંતુ ક્યાં જાય છે? તો એ જ્યાં ભગવાન વાસ કરે છે ને, ગોકુલ ધામ, ગોલોક ધામ, વૃંદાવન, તો ત્યાં એમને પ્રાપ્ત થાય છે જવા માટેની જગ્યા. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમને ત્યાં બોલાવે છે. તો સનાતન ધામને પામે છે એવું ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા કહે છે. નેક્સ્ટ જોઈશું. ઓકે, નેક્સ્ટ. ઓકે, જો હવે આમાં બાળ લીલા બતાવી છે. ચલો ફટાફટ એક એક પિક્ચરનું કોણ ડિસ્ક્રાઇબ કરશે? પહેલું તો દેવાક્ષી માતાજી. ચલો દેવાક્ષી માતાજી બોલી જાઓ તમે. મેમ ફર્સ્ટ તો જે કૃષ્ણ ભગવાન, હા એક મિનિટ હું કરું. હા ચલો બોલી જાઓ. કૃષ્ણ ભગવાન સૂર્યા છે. અને છે બીજું તો નથી, મેં એક સ્લાઇડમાંથી હમણાં ક્લિક કર્યું ને તો એક જ પિક્ચર દેખાય છે. યસ, નેક્સ્ટ વીરા માતાજી બોલી જાઓ. નેક્સ્ટ બાળ લીલાઓ છે કૃષ્ણ ભગવાનની. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ સેકન્ડ પિક્ચર માં એવું દેખાય છે કે યશોદા મૈયા છે એ માખણ કરે છે ને એની બાજુમાં કૃષ્ણ ભગવાન આવે છે. ને ફર્સ્ટ સ્લાઇડ માં હું બોલી જાઉં. બોલી જાઓ. એમાં એવું છે એક રૂમ હોય, એમાં એક પાલકી સજાવેલી હોય, એમાં ઊંધા કૃષ્ણ ભગવાન સુતાલો છે. હરી બોલ, ખૂબ સરસ. ઓકે, નેક્સ્ટ કોણ બોલશે? ચલો બીજું કોઈ ટ્રાય કરશે? ઓકે, દેવેક્ષી માતાજી બોલી જાઓ તમે. મેમ આમાં યશોદા માતા છે, એમની
એમના ખોળામાં કૃષ્ણ ભગવાન બેઠા છે, તે સૂવે છે. યસ, વેરી ગુડ. અને હવે નેક્સ્ટ. ઓકે, આમાં તો ખાલી એક્ઝામ્પલ આપ્યું છે. તો આપણે જોયું કે બાળ લીલાઓ કઈ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે સૂવે છે તો લાડકોડથી યશોદા માતા એમને સુવડાવે છે. તો ભગવાન તો આમ તો અજન્મા છે, એમને ઊંઘની કે એવી કાંઈ જરૂર ના હોય, પણ શું કરે છે? આ બધી લીલાઓ કરે છે. ભક્ત માટે ભગવાન લીલાઓ કરે છે. અને યશોદા માતા જ્યારે માખણ બનાવે છે ત્યારે એમની પાસે જઈને કાલા વેલા કરે, નાનું બાળક બને છે. પછી યશોદા માતા એમને લાડ પ્રેમથી અને કહેવાય ને લોરી સુનાવતા સુનાવતા એમને સુવડાવે છે. પછી લાસ્ટ સ્લાઇડ છે, એમાં બતાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે, યશોદા માતા ના હોય આજુબાજુ ત્યારે શું કરે? માખણ લઈ અને બધું ખાઈ જાય માખણ, હે ને? તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓ બધી બતાવી છે. કરેક્ટ. તો બીજી સ્લાઇડ આપણે આ સ્લાઇડ જોઈશું, એમાં પણ એવી જ રીતે બાળ લીલા જ છે. તો ફર્સ્ટ છે એમાં જો ભગવાન શ્રી કૃષ્ણ છે એ એમના સખાઓ, બાળ સખાઓ સાથે ગોપીઓ હોય ને એમના ઘરમાં ઘૂસી જાય જ્યારે કોઈ જ ના હોય. પછી એમના ઘરમાં જઈને આવી રીતે માખણને ઉપર આમ મટકીમાં લટકાવ્યું હોય ને, તો આવી રીતે બાળ સખાને એકને આમ ઊંધો કરીને ઉભો રાખે ને એની ઉપર ચડી અને પછી શું કરે? તો માખણ બધું ખાય અને બીજું માખણ બધું એમના ફ્રેન્ડ્સ એટલે કે બાળ ગોપાળોને, એમના મિત્રોને પણ આપે. પછી નેક્સ્ટ આ પણ એ જ છે, ગોપીઓ છે એ પછી પકડી લે છે કૃષ્ણ ભગવાનને કે આ જો મારું માખણ ચોરે છે આ કૃષ્ણ ભગવાન, એટલે બાળ કૃષ્ણ છે. પછી થર્ડ જો, ઓકે રીદા માતાજી બોલી જાઓ, થર્ડ સ્લાઇડમાં શું છે? નેક્સ્ટ સ્લાઇડમાં એવું દેખાય છે કે એક ગોપી છે જેને જોઈ લીધું કે કૃષ્ણ બાળ ગોપાલ એ માખણ કરી દીધું છે એનું, એટલે એને પકડવા જાય છે કારણ કે ભાગવા લાગ્યો. એને નથી જોઈતું કે એ પકડીને એના મમ્મા બાપ લઈને એને કમ્પ્લેન કરે એનું. ઓકે ઓકે ગુડ. પછી શું છે? નેક્સ્ટ પિક્ચર કયું છે દેવાક્ષી માતાજી? યસ, હરે કૃષ્ણ માતાજી. આમાં હું પહેલેથી બોલી શકું? હા, બોલી શકો. આમાં છે ને એક ગોપી હતી, સૂઈ ગઈ હતી. પછી બધા બાળ ગોપાલને લઈને મટકી ફોડીને માખણ ખાધું. પછી બીજામાં ગોપીના હાથમાં ના આવે એટલે એ સંતાઈ ગયા હતા. અને ત્રીજામાં ગોપી પાસે કૃષ્ણ ભગવાન દોડતા હતા અને ગોપી બી પાછળ દોડતી હતી. અને ચોથામાં યશોદા માતાએ છે ને એમને કોઠી જોડે બાંધી દીધો. વેરી ગુડ, ખૂબ સરસ. ઓકે, તો આમાં છે ને આ બધી છે એ બાળ લીલા છે ભગવાન શ્રી કૃષ્ણની, કે ભગવાન જ્યારે નાના હતા ને ત્યારે એમને આવી ભક્તોને છે ને આમ પ્રસન્ન કરવા માટે અને ભક્તો માટે એ બાળ લીલા કરવા માટે પણ તૈયાર થઈ ગયા હતા. તો આ રીતે ભગવાન, બધાને ખ્યાલ છે, બધાએ સિરિયલો જોઈ હશે, સ્ટોરી જોઈ હશે, કાર્ટૂનમાં પણ ભગવાન કૃષ્ણનું આવે છે, તો તમને બધાને ખ્યાલ હશે. અને ઇવન કૃષ્ણ સિરિયલ પણ આવતી હોય છે તો એમાં પણ ખ્યાલ હોય કે ભગવાન શ્રી કૃષ્ણ નાના હતા ત્યારે એમને માખણ ખૂબ ભાવે છે. તે બધી ગોપીઓના ઘરમાં જઈ અને ચોરી લાવે છે અને માખણ ખાય છે. તો ગોપીઓ બધી ગુસ્સે થઈ જાય છે અને એને પકડીને યશોદા માતા પાસે લઈ જાય છે અને કહે છે કે જો તમારો દીકરો કન્હૈયો છે એ તો અમારા ઘરનું માખણ ચોરી જાય છે. તો યશોદા માતા શું કે હોય જ નહીં ને બને જ નહીં ને મારો કૃષ્ણ કે મારો લાલો તો કે કોઈને હું માખણ ચોરે જ નહીં ને અમારા ઘરમાં કેટલું બધું માખણ છે, શું કરવા તમારે ત્યાં માખણ ખાવા આવે ચોરીને? તો કોઈ ગોપીઓ તો પણ કમ્પ્લેન કરે છે. એટલે યશોદા માતાને વિશ્વાસ નથી આવતો. પછી ગોપીઓ જ્યારે એમને લઈ જાય છે ને, એક વખત પકડાઈ જાય છે કૃષ્ણ ભગવાન, તો યશોદા માતાને ખ્યાલ આવી જાય છે કે ઓ કે આપણા ઘરમાં આટલું બધું માખણ છે તો બીજાના ઘરમાં જઈને માખણ ચોરે છે. એટલે શું થાય છે કે યશોદા માતા એને પકડવા જાય છે અને એને પકડીને બાંધવા માટે પ્રયત્ન કરે છે, પણ કૃષ્ણ ભગવાન આગળ ને આગળ દોડતા જ રહે છે. પછી શું કરે છે, એકવાર તો કૃષ્ણ ભગવાન પકડાઈ જ જાય છે, હે ને, અને પકડાઈ જાય છે પછી શું કરે છે, એમને એવી રીતે નીચે બતાવ્યું છે પોથમાં કે એક લાકડાની જે કહેવાય ને કોઠી જેવું, એની સાથે દોરડાથી એમને બાંધી દે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની જુદી જુદી લીલાઓ હોય છે કે જે ભક્ત સાથે માણતા હોય છે. તો કૃષ્ણ ભગવાન છે, આના પરથી આપણને ખ્યાલ આવે કે ભગવાન કોણ છે? તો ભગવાન છે એ કૃષ્ણ ભગવાન છે, રાઈટ. અને ભગવાન એક જ છે, કૃષ્ણ ભગવાન છે અને ભગવાનનું સર્વોચ્ચ વ્યક્તિત્વ છે. એટલે કે ભગવાન કે નિરાકાર કે બ્રહ્મ જ્યોતિ કે પ્રકાશ નથી, ભગવાન છે એ વ્યક્તિ સ્વરૂપે છે, હે ને, એક વ્યક્તિ જેવા દેખાય છે. તે શ્યામ સુંદર તેમનું સ્વરૂપ ધરાવે છે. અને કૃષ્ણ છે એ સતચિત્ત આનંદ સ્વરૂપ હોય છે, હે ને, દ્વિભુજધારી શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ હોય છે ભગવાન શ્રી કૃષ્ણનું. તો
હવે આપણે જોઈએ કે કૃષ્ણ અને મનુષ્યમાં ફરક શું છે. તો કૃષ્ણ ભગવાન છે તેમનું સ્વરૂપ કાયમી હોય છે, એટલે કે કૃષ્ણ ભગવાન શાશ્વત છે, તેમનો કોઈ દિવસ જન્મ નથી થતો કે મૃત્યુ નથી થતું, એ પ્રગટ થાય છે અથવા અવતાર લે છે. જ્યારે મનુષ્યનું સ્વરૂપ કેવું હોય છે, કામ ચલાવ હોય છે. કામ ચલાવ એટલે તમને ખ્યાલ છે કે આપણે નાના હોઈએ ત્યારે આપણું શરીર કેવું સોફ્ટ કોર્ન એટલે કહેવાય કોમળ હોય એવું હોય, ધીમે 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 મોટા થતા જઈએ, આપણું શરીર ચેન્જ થયા કરે, પછી અમુક એજ થઈ જાય કે ત્યારે પછી આપણું શરીર એકદમ વૃદ્ધ થઈ જાય અને છેલ્લે પછી પંચમહાભૂતમાં એ વિલીન થઈ જાય, એટલે કે મૃત્યુ પામે શરીર. તો આપણું જે કામ ચલાવ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણનું શરીર કેવું છે, તો આધ્યાત્મિક છે, કે તેમની ભગવાન શરીર છે, ભગવાનનું જે શરીર છે એ આધ્યાત્મિક હોય છે, જ્યારે આપણું શરીર કેવું હોય છે, ભૌતિક. કેમ ભૌતિક? કારણ કે એ 5 તત્વોનું બનેલું છે, તમને ખબર છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, હે ને, આ 5 તત્વોનું આપણું શરીર બનેલું છે, જ્યારે ભગવાનનું શરીર 5 તત્વોનું નથી બનેલું, એ આધ્યાત્મિક છે. પછી થર્ડ પોઈન્ટ, તેના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી, એટલે ભગવાન શ્રી કૃષ્ણમાં નું જે શરીર છે એમાં આત્મા અને શરીર અલગ નથી. ઓકે, કારણ કે એ આધ્યાત્મિક શરીર છે. જ્યારે આપણું શરીર કેવું હોય છે, આપણું શરીર અને આત્મા બંને ભિન્ન છે. શરીર વૃદ્ધ થતું જાય, આત્મા કોઈ દિવસ વૃદ્ધ ના થાય. શરીરનું મૃત્યુ થાય છે આપણા, પણ આપણી આત્મા એટલે કે સોલનું મૃત્યુ ક્યારેય નથી થતું, એ શાશ્વત છે. હવે તમે જોયું છે કે ક્યાંય પણ તમે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો જોયો હોય, પિક્ચર જોયું હોય, તો તમને ક્યાંય એવા દેખાય છે ભગવાન શ્રી કૃષ્ણ કે જેને વ્હાઈટ દાઢી હોય, મૂછ હોય, લાકડી હોય હાથમાં? એવો ફોટો તમે ક્યારેય નહીં જોયો હોય, ક્યાંય નહીં જોયો હોય. કેમ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કેવા છે, શાશ્વત છે, હે ને, એ ક્યારેય વૃદ્ધ નથી થતા, બુઢા નથી થતા, નથી મૃત્યુ પામતા. જ્યારે આપણે તો બધા ચેન્જીસ આવે આપણા શરીરમાં, હે ને, આપણું નાનું શરીર હોય, ધીમે ધીમે મોટું થાય. આપણે જોઈતી ને સાયકલ, જીવન ચક્રની જે સાયકલ જોઈતી ને, તો આપણું શરીર છે એ વૃદ્ધ થતું જાય છે અને છેલ્લે મૃત્યુ પામે છે. તો આવી રીતે કૃષ્ણ છે એ માયાના નિયંત્રક છે, જ્યારે આપણે છીએ શું હોય છે, માયાના નિયંત્રિત હોઈએ છીએ, એટલે કે માયા જે પ્રમાણે આપણને કરાવે એવી રીતે આપણે બિહેવ એટલે કે વર્તન કરતા હોઈએ છીએ. જ્યારે કૃષ્ણ ભગવાન કોણ છે, તો માયાના કહેવાય ને કંટ્રોલર છે. ભગવાન ખુદ માયાના કંટ્રોલર છે, જ્યારે આપણે માયાની અંદર કંટ્રોલમાં હોઈએ છીએ. તો આ રીતે કૃષ્ણ ભગવાન અને મનુષ્ય વચ્ચેનો તફાવત છે. તો નેક્સ્ટ શ્લોક જોઈએ આપણે. યે યથા મા પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. એટલે કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. તો આ એવી રીતે કહે છે ભગવાન કે જે લોકો મારા શરણે આવે છે અને જે રીતે જેવી ભાવ ભક્તિથી મારી પૂજા અર્ચના કરે છે, મને દિલથી સાચા હૃદયથી કહેવાય ને કે ભજે છે, એ જ રીતે હું એમને ફળ આપું છું. તો આ સ્લાઇડમાં જે છે એમાં એક નાની સ્ટોરી છે કે એક ફ્રૂટ વેચવા વાળી હોય છે, તો એ શું કરે છે કે એ માતાજી છે એને ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વિશે બહુ જ જાણ્યું હોય છે. તે બાજુના ગામમાંથી ફરતી ફરતી આવે છે ને એને એવું ઈચ્છા થાય છે કે હું પણ આ જે બાળ લીલા જે છે ભગવાન કૃષ્ણની જે બાળ લીલા, એને ખબર નથી હોતી કે ભગવાન હોય છે, પણ એમ કે અહીંયા જે બાળક છે ખૂબ જ દિવ્ય છે, તો એની લીલા જોવા માટે એ પણ આવે છે. એને એવી ઈચ્છા થાય છે કે લાવ હું જોઉં તો ખરું આ કોણ છે બાળક. એટલે પછી ફ્રૂટ વેચતા વેચતા ત્યાં આવે છે. તો જો ભગવાન શ્રી કૃષ્ણ છે એ બાળક જે છે એ બહાર આવે છે ઘરની અને ફ્રૂટને જોવે છે, તો એવું કહે છે કે મારે આ બધા ફ્રૂટ જોઈએ છે. તો પેલા જે માતાજી હોય છે શું કરે છે, એમની ટોપલીમાંથી જેટલા ફ્રૂટ્સ હોય છે એ બધા ફ્રૂટ્સ ભગવાન કૃષ્ણને આપી દે છે. જો ભગવાન કૃષ્ણના હાથમાં એ ફ્રૂટ સમાતા પણ નથી, પકડી પણ નથી શકતા, તો પણ એ જે માતાજી હોય છે એ ભગવાન કૃષ્ણનો સિર્ફ ચહેરો, એમનું મોઢું જોઈને એટલા ખુશ થાય છે, એટલા ખુશ થાય છે કે વાવ, આટલું સરસ દિવ્ય ચહેરો તો મેં જિંદગીમાં ક્યારેય નથી જોયો. અને એમનું મોઢું જોતા જોતા એમના કહેવાય ને કે એમાં ખોવાઈ જાય છે અને ટોપલીમાંથી બધા ફ્રૂટ એમને એક પછી એક આપી દે છે. એના હાથમાં નથી સમાતા ભગવાનના હાથમાં, તો પણ બધું જ આપી દે છે અને એમને નિહાર્યા જ કરે છે, જોયા જ કરે છે. તો પછી ભગવાન કૃષ્ણ કહે છે કે એ બાળક હોય છે ને ભગવાન કૃષ્ણ, તો એ શું કહે છે, મારી પાસે તો એકેય પૈસા નથી, તો પણ તમે મને ફ્રૂટ આપશો? તો પછી માતાજી કહે છે હા વાંધો નહીં, લઈ જાઓ તમે બધા ફ્રૂટ. તો એમ કરીને બધા ફ્રૂટ આપી દે છે. પછી ભગવાન કૃષ્ણ શું કરે છે, બધા ફ્રૂટ તો લઈ લે છે, પણ પછી કહે છે કે ના ના, મારી પાસે છે ને થોડાક કહેવાય ને ચોખા છે. તો ઘરમાં જઈ અને એક મુઠ્ઠીભર ચોખા લઈ આવે છે. એમની મુઠ્ઠી તો કેટલી નાની હોય, એટલી નાની મુઠ્ઠીમાં ચોખા લઈ આવે છે. અને ચોખા લઈ અને પછી જે માતાજી જે ફ્રૂટ વેચતા હોય છે એમની ટોપલીમાં આપી દે છે. તો એ માતાજી એમને જોઈને એટલા ખુશ થાય છે અને એને ખુશ થઈ અને પછી પાછા જાય છે માતાજી.
અને પાછા જઈને પછી ઘરે જુએ છે તો એ ચોખાની જે એક મુઠ્ઠી જે ટોપલીમાં મૂકી હોય છે બાળ ગોપાળ કૃષ્ણએ, એ શું શેમાં પરિવર્તિત થઈ જાય છે? સોના મહોર અને હીરા જવાહરાતમાં પરિવર્તિત થઈ જાય છે, એટલે એ બધી સોના મહોર બની જાય છે. તો આ રીતે ભગવાન આ એક્ઝામ્પલ દ્વારા એવું કહેવા માંગે છે કે જે રીતે જે મનુષ્ય મારી ભક્તિ કરે છે એ પ્રમાણે જ હું એમને ફળ આપું છું. કરેક્ટ? તો જો આમાં ભગવાનની ભક્તિ બધા જે જુદી જુદી રીતે કરે છે એ બતાવ્યું છે. તો ફર્સ્ટમાં ફોટા છે સ્લાઇડમાં તમને દેખાય છે, તો બધી જ ગોપીઓ જે છે એ શું કરે છે? ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રેમપૂર્વક એમને નવડાવે છે. પછી નેક્સ્ટ પિક્ચર છે, એમાં ગાયનું જે વાછરડું છે એ ભગવાનના ચરણોમાં કહેવાય ને કે ચરણોમાં રહીને એમની વંદના કરે છે, એમની ભક્તિ કરે છે. પછી નેક્સ્ટ સ્લાઇડ છે, તો એમાં પણ ભગવાન શું કરે છે કે જે વાછરડું એમના પગે સૂઈ જાય અથવા તો એમના પગ પાસે બેઠવું હોય તો એમને ખૂબ જ વહાલ કરે છે, કારણ કે તમને ખ્યાલ છે ભગવાનને પહેલેથી ગાય અને વાછરડા ખૂબ જ પસંદ હતા, તો એમને ખૂબ જ પ્રેમ કરે છે. પછી નેક્સ્ટ ફોટો છે જે છે શિશુપાલનો. તો એ ભગવાનના કઝિન બ્રધર હતા ને શિશુપાલ. તમને ખ્યાલ છે કે જેમને કહેવાય ને કે ભગવાને કીધું હતું શિશુપાલની માતાને કે જો શિશુપાલ એટલે ભગવાન જે શિશુપાલ છે એની માતા હોય છે એમને બીક હોય છે કે ભગવાન શ્રી કૃષ્ણ શિશુપાલનો વધ ન કરે, તો એના પાસે વચન માંગે છે કે તું આનો વધ ના કરીશ. તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે હું એની 100 ભૂલો છે ત્યાં સુધી એને માફ કરીશ, પણ જો 100 ભૂલ કરતા પછી એક પણ ભૂલ વધારે થઈ 101મી વાર જ્યારે એ ભૂલ કરશે કે ખોટું બોલશે કે કંઈ અપશબ્દો બોલશે તો હું એને મારી નાખીશ. તો આવી રીતે જ્યારે ભર સભામાં શિશુપાલ આવે છે અને ખૂબ જ ભગવાનને કહેવાય ને કે અપશબ્દો બોલે છે અને 100 વાર બોલી લે છે ત્યાં સુધી ભગવાન કાંઈ નથી કરતા. પછી જ્યારે 101મી વાર જ્યારે બોલે છે ત્યારે ભગવાન કૃષ્ણ શું કરે છે? સુદર્શન ચક્ર ચલાવે છે અને શિશુપાલનો વધ કરે છે આવી રીતે. તો આ રીતે ભગવાન શું કરે છે કે જે મનુષ્ય જે રીતે ભગવાનની ભક્તિ કરે એવું એનો ફળ આપે છે. આ એનું એક્ઝામ્પલ છે કે શિશુપાલ તો ભક્ત નહોતો, ભગવાનની ભક્તિ નહોતો કરતો, પણ એને ભગવાનની બહુ ઈર્ષા આવતી હતી અને ભગવાન વિશે બહુ અપશબ્દો બોલતો હતો, તો ભગવાન એને મૃત્યુદંડ આપ્યું. આ રીતે એ કહેવાય કે ભગવાન ફળ આપે છે. પછી નેક્સ્ટ ફોટામાં બતાવ્યું છે કે બલરામ છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણે બેઠા છે, પછી બાળ ગોપાળો છે બધા ભગવાન શ્રી કૃષ્ણને સુવડાવે છે ખોળામાં. તો આ રીતે બધા જુદી જુદી રીતે ભક્તિ કરે છે. પછી બીજું છે અહીંયા નેક્સ્ટ શ્લોક છે ત્વદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તત્વદર્શિનઃ. એટલે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર, અને તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. તો ભગવાન કૃષ્ણ શું કહે છે કે સત્યને જાણવાનો પ્રયાસ કર. કોની પાસે જઈને સત્ય જાણવાનું? તો કે જે ગુરુ હોય ને સદગુરુ એની પાસે જઈને જાણવું જોઈએ જ્ઞાન, કારણ કે ગુરુ હોય એની પાસે જ જ્ઞાન હોય. આપણે જાતે એ જ્ઞાન પ્રાપ્ત ના કરી શકીએ. જેમ કે તમે લોકો છો તો અત્યારે શું કરો છો? સ્ટડી કરવા ઘરે જાતે ભણી લો છો, બુક્સ હોય, ગાઈડ હોય, બધું જ હોય તમારી પાસે, બધી ફેસિલિટી હોય. અત્યારે તો ઓનલાઈન ને બધું કોમ્પ્યુટરમાં તમને બધું મળી જાય, તો એ છતાં તમે જાતે ભણો છો? નહીં ને. સ્કૂલમાં જાઓ છો, ટીચર્સ ભણાવે એ રીતે તમે ભણો છો, ટીચર્સ જેવું કે તમે એને માનો છો. તો આ રીતે તમારે પણ સ્કૂલમાં જવું પડે છે ભણવા માટે, રાઈટ? તો ભગવાન કહે છે કે અર્જુનને કે સદગુરુના શરણે જવું જોઈએ અને સત્યને જાણવાનો પ્રયાસ કરવો જોઈએ. અને સત્ય જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય પછી જો એમાં ડાઉટ રહી જાય તો પ્રશ્ન પૂછવા જોઈએ અને પછી ગુરુની સેવા પણ કરવી જોઈએ, હે ને? તો આવી રીતે જ્ઞાન છે એ અર્જિત કરી શકાય છે અને એ રીતે સત્યનું દર્શન થાય છે. તો આ સ્લાઇડમાં જે છે એ કોઈને ખ્યાલ છે સ્ટોરી? હરે કૃષ્ણ. હા, દેવાક્ષી માતાજી બોલી જાઓ. મેમ, આમાં ભગવાનની જનોઈ થાય છે અને એમાં એમના ગુરુજી પૂજા કરાવે છે અને સમજાવે છે. ઓકે ઓકે. બીજું કોણ છે? હમણાં વીરા માતાજી હેન્ડ રેઝ કર્યો હતો. વીરા માતાજી બોલવું છે તમારે? હરે કૃષ્ણ. ઓકે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમના મિત્ર પણ છે સુદામા, હે ને? સુદામા અને ઓકે શ્રુતિ માતાજી તમારે કેવું છે?
આ ચિત્રમાં પાછળ ગાયો ઘાસ ખાય છે અને કૃષ્ણ ભગવાન અને સુદામા ભગવાનને એમના ગુરુજી સમજાવે છે. હરી બોલ. તો આ સાંદીપની ઋષિ છે હે ને. કૃષ્ણ ભગવાન અને સુદામાના ગુરુ કોણ હતા? સાંદીપની ઋષિ. સાંદીપની ઋષિ છે એ જ્યારે કહેવાય ને કે નાના હતા ને ભણવા જાય, ગુરુકુળમાં જાય ને ભણવા માટે, અને પછી ગુરુ પાસે જ રહેતા હોય, તો ગુરુ જ્ઞાન આપે અને પછી આ જે હોય ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બાળક હતા ત્યારે સુદામા અને ભગવાન કૃષ્ણ છે એ ગુરુની સેવા પણ કરતા હતા અને ભગવાન ગુરુ પાસેથી જ્ઞાન પણ પ્રાપ્ત કરતા હતા. તો આ રીતે ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ એવું ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા પણ જણાવે છે. રાઈટ. તો આ રીતે આમાં બતાવ્યું છે કે શ્રીલા પ્રભુપાદ છે એમણે પાશ્ચાત્ય દેશોમાં જઈ, અમેરિકાના દેશોમાં જઈ અને ભગવાન શ્રી કૃષ્ણનો પ્રચાર કર્યો હતો અને બધા જ કહેવાય ને હિપ્પીઝ અને ફોરેનર્સ ને બધાને કહેવાય ને ત્યાં કૃષ્ણ ભગવાનનો પ્રચાર કર્યો હતો, ગીતાના જ્ઞાનનો પ્રચાર કર્યો હતો અને મહામંત્ર હરે કૃષ્ણ મહામંત્ર છે એનો પણ પ્રચાર કર્યો હતો અને ઘણા બધા શિષ્યો બનાવ્યા હતા. તો આ રીતે આ લોકો કીર્તન કરતા દેખાય છે ને. તો હવે આપણે જોઈશું કે ભગવાન કોણ છે? તો એ છે કૃષ્ણ ભગવાન. અને ભગવાન એ સર્વોચ્ચ વ્યક્તિત્વ છે કે જે એક વ્યક્તિ છે અને તેમનું સ્વરૂપ કેવું છે? શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. અને કૃષ્ણ કોણ છે? તો કે સતચિત્ત આનંદ સ્વરૂપ છે અને તેમના માથા પર મોરનું પીછું હે ને, મોરનું પીછું હોય છે અને હાથમાં વાંસળી હોય છે. ચલો, તો આ સાથે આજનો આ અધ્યાય છે ચેપ્ટર એ પૂરું થાય છે. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. Hare Krishna everyone.